ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપણે ફર્સ્ટ લેક્ચરમાં જોયું હતું એકમ વર્તુળ અને એકમ વર્તુળમાં કયા ચરણમાં કયા વિધેયો પોઝિટિવ નેગેટિવ છે એની આપણે કમ્પ્લીટ ચર્ચા કરી દીધી હતી. હવે આપણે થોડા આગળ વધીએ છીએ. અત્યાર સુધી આપણે જોયું એમાં આપણને એટલી ખબર પડી કે કોઈ પણ વર્તુળ હોય, કોઈ પણ વર્તુળના યામ કેવા હોય, r cos θ r sin θ. પરંતુ આના cos θ અને sin θ કેમ છે? કારણ કે આ વર્તુળની ત્રિજ્યા 1 એકમ છે. ઓકે, એની પછી આપણે યામની ચર્ચા કરી હતી કે કોઓર્ડિનેટ્સ, કે યામ કઈ રીતે દર્શાવાય. તો જો હું એવું કહું કે આ આપણું ઉગમ બિંદુ હોય અને આપણી જે રેડિયસ છે ત્રિજ્યા 1 એકમ હોય અને આ છે x અક્ષ, તો તમે આને 1 0 તરીકે લખી શકો, હે ને? કે x અક્ષની ધન દિશામાં 1 જેટલું અંતર, y અક્ષની કોઈ પણ દિશામાં અંતર નથી. ચલો આને કેવી રીતે લખશો? આને કે y અક્ષની ધન દિશામાં 1 એકમ જેટલું અંતર, કારણ કે આ રેડિયસ છે, ત્રિજ્યા છે, અને x અક્ષમાં કેટલું છે? 0. ચલો ફરીથી x અક્ષની ઋણ દિશામાં, આનો મતલબ શું થાય? x ની ઋણ દિશામાં 1 જેટલું અંતર અને y માં કઈ છે જ નહીં, 0. અને અહીંયા લખી દઈએ કારણ કે પાછળ કંઈક કામ આવશે આપણને. અને અહીંયા શું લખશો? કે y અક્ષની ઋણ દિશામાં -1 જેટલું અંતર તેમજ x અક્ષની કોઈ પણ દિશામાં અંતર છે નહીં. તો હવે આની પરથી આપણને ખબર પડે કે આ cos θ નું મૂલ્ય છે અને આ sin θ નું મૂલ્ય છે. cos θ નું sin θ નું, cos θ નું sin θ નું, cos θ નું sin θ નું મૂલ્ય છે એટલી ખબર પડે. ઓકે, હવે આપણે મેં જ્યારે ત્રિકોણમિતિ શરૂઆત કરી હતી ત્યારે જ મેં તમને કીધું હતું ખૂણો કોને કહેવાય. તો કોને કહેવાય ખૂણો? તો મેં તમને કીધું હતું કે ઉગમ બિંદુથી તમે જમણી બાજુ જાઓ ત્યાંથી એન્ટી ક્લોકવાઇઝ વિષમ ઘડી દિશામાં જે બાજુ જાઓ અને જેટલું માપ થાય એને તમે ખૂણો કહેશો. ઓકે, તો એનો મતલબ એવો થયો કે આ આપણી 0 વાળી લાઈન થઈ. આ આપણી 0 વાળી લાઈન થઈ. આપણને ખબર છે કે વર્તુળના આપણે 4 ભાગ કરીએ, મતલબ x અને y અક્ષ જો દોરીએ તો એના 4 ભાગ પડે છે, એને 4 ચરણ કહેવાય છે. એ દરેક ચરણ કેટલાના હોય? 90 90 90 ના હોય. તો જો હું અહીંયાથી ખૂણો માપવાની શરૂઆત કરું તો આ થાય 90, અહીંયા આપણે લખી દઈએ 90. ચલો ફરીથી આ ખૂણો માપું તો 90 + 90, તો અહીંયા કેટલા લખું? 180. એવી જ રીતે જો હું આને માપવા જાઉં તો 90 + 90, આપણે માપવાનું અહીંયાથી ને, 90 + 90 + 90, 180 + 9 270. અને પછી અહીંયા સુધીનું માપવા જાઉં તો 90 + 90 + 90 + 90, ટોટલ કેટલું થાય? 360. જે તમને ખબર છે કે પૂરું વર્તુળ હોય એ કેટલા અંશનો ખૂણો બનાવે છે? 360. તો અહીંયા આપણને ખબર પણ પડે. ઓકે, હવે આ જ વસ્તુ ચાલુ ને ચાલુ રહે. હું તમને કહું કેવી રીતે. આ જ વસ્તુ હવે 360 આવી, એની પરથી પાછું 90, પાછું 90, પાછું 90, પાછું 90, એવી રીતે વધતું જાય. હવે એ આંકડા બહુ મોટા થાય છે, એટલા માટે આપણે ખૂણાને માપી શકીએ એવું એક બીજું શસ્ત્ર છે, એને આપણે કહીએ છીએ રેડિયન. તો હાલ પૂરતું આપણે નેક્સ્ટ લેક્ચરમાં રેડિયન કોને કહેવાય, કઈ રીતે આવ્યું, એનો ડિગ્રી વચ્ચેનો સંબંધ, એ બધું ડીપમાં ચર્ચા કરીશું. પરંતુ હાલ પૂરતું મારે તમને પહેલા બેઝિક ભણાવી દેવું છે અને પછી આપણે ચેપ્ટરની અંદર જઈએ. પહેલા હું બધું બેઝિક ભણાવી લઈશ, કારણ કે આ બધી નાની નાની વસ્તુ છે પણ આખા ચેપ્ટરમાં 11 12 માં બહુ વધારે કામ આવશે. સૌપ્રથમ હું તમને પહેલા કહી દઉં કે જો કોઈ પણ ડિગ્રી છે એને જો તમારે રેડિયનમાં કન્વર્ટ કરવું છે તો d to r તમે એ ડિગ્રીને π/180 થી ગુણો. તમે આ ડિગ્રીને π/180 થી ગુણો તો એ તમારું રેડિયન બની જાય. આપણે થોડા ઉદાહરણ લઈએ. આ હું હજુ કહું છું, ડીપમાં ચર્ચા કરીશ અને પછીના વિડીયોમાં. એટલે આ બાબતે ટેન્શન ના લો કે સર તમે ડાયરેક્ટ કહી દીધું, હું તમને સમજાવીશ. ચલો સૌથી પહેલા આવું છે તો હું પહેલા તો 360 લઉં છું.
ચલો 360 ને આને ગુણો તો 180 ગુણ્યા 2 તો રેડિયન કેટલા થાય 2 પાઈ. ચલો હવે 180 લઉં તો હવે તો અહીંયાથી 360 ના 2 વડે ભાગીએ તો 180 આવે અથવા 180 ગુણ્યા પાઈ બાય 180 ઉડી ગયા તો આને શું કહેવાય પાઈ. બરોબર છે. ચલો હવે આપણને જેટલા ખૂણા ખબર છે અને જે જનરલી યુઝ થાય છે એની ચર્ચા કરીએ તો 90. ચલો 180 ને આપણે 2 વડે ભાગીએ તો 90 આવે તો આપણે પાઈ ને કેટલા વડે ભાગવા પડે પાઈ ભાગ્યા 2 એને કહેવાય 90. પાઈ બાય 2 એટલે 90. હું રેડિયન માં એટલા માટે લખું છું કે બધા જ દાખલા રેડિયન માં આવશે તો આને ધ્યાનમાં રાખવાની ટેવ પાડી લો. બરોબર છે. 360 એટલે 2 પાઈ, 180 એટલે પાઈ, 90 એટલે પાઈ બાય 2. ઓકે ચલો 60 ની આપણે વાત કરીએ. 180 ને હું કેટલા વડે ભાગું તો 60 આવે 3 વડે તો પાઈ ને પણ જો 3 વડે ભાગીએ તો એને 60 કહેવાય. ચલો એવી જ રીતે 45. 45 એટલે હું 90 ને કેટલા વડે ભાગું તો 45 આવે 2 વડે તો 90 એટલે પાઈ બાય 2 આને 2 વડે ભાગો તો પાઈ બાય 2 ભાગ્યા 2 એટલે પાઈ બાય 4. ઓકે ચલો હવે હું 30 લખું છું. આ બધા ડિગ્રી છે. ડિગ્રીના આવી રીતે દર્શાવાય છે હું તમને પછી ડીપમાં સમજાવી દઈશ. 30 એટલે 180 ને તમે 6 વડે ભાગો 180 ભાગ્યા 6 એટલે 6 તરી 18 તો 30 આવે તો પાઈ ને કેટલા વડે ભાગવા પડે પાઈ બાય 6 અને અંતમાં 0 ડિગ્રી એટલે 0 ગુણ્યા આગળ 0 ગુણ્યા સમથિંગ એટલે 0 તો આ તમારો જવાબ. આ બધા છે રેડિયનમાં. રેડિયનમાં કંઈ પણ સ્વરૂપમાં દર્શાવાતું નથી. હવે આ જ વસ્તુ આપણે અહીંયા લખવાનો પ્રયત્ન કરીએ. ચલો અહીંયાથી આપણો એંગલ શરૂ થાય છે 0 એટલે 0 જ પછી 90 આવ્યું 90 એટલે પાઈ બાય 2 જો અહીંયા લખેલું છે પછી 180 એટલે પાઈ. બરોબર છે. પછી ઓકે 270 ની વાત કરીએ તો 270 નું જો આપણે લખવું હોય તો અહીંયા કરો 270 ગુણ્યા પાઈ બાય 180 તો 0 0 કેન્સલ 9 તરી 27 અને 9 દુ 18 તો શું વધ્યું 3 પાઈ બાય 2. બરોબર છે. તો આનો જવાબ આવે છે 3 પાઈ બાય 2. હાલ ખાલી તમે આની ઉપર ચર્ચા રાખવા કેવી રીતે આવે છે હું સમજાઈ દઈશ. અત્યારે આની ઉપર ધ્યાન રાખો કે આ શું આવે છે. ચલો 3 પાઈ બાય 2 માં ફરીથી 90 ઉમેરો 360 એટલે 2 પાઈ તો અહીંયા લખી દઈએ 2 પાઈ. પછી શું થાય છે ખબર છે જો આમાં 90 ઉમેરાય એટલે પાઈ બાય 2 ઉમેરવાના પછી પાઈ બાય 2 ઉમેરવાના પાઈ બાય 2 ઉમેરવાના પાઈ બાય 2 ઉમેરવાના તો 2 પાઈ માં ઉમેરો તો અહીંયા આવશે 5 પાઈ બાય 2 પછી આમાં પાઈ બાય 2 ઉમેરો તો 3 પાઈ આમાં પાઈ બાય 2 ઉમેરો તો 7 પાઈ બાય 2 આમાં પાઈ બાય 2 ઉમેરો તો 4 પાઈ આમાં પાછા પાઈ બાય 2 ઉમેરો તો 9 પાઈ બાય 2 આમાં ચલો પાઈ બાય 2 ઉમેરો તો 5 પાઈ. આવી જ રીતે આ 6 પાઈ આવી જ રીતે આ બધું ચાલતું જ રહેશે. 0 પાઈ બાય 2 પાઈ 3 પાઈ બાય 2 2 પાઈ એ આપણું પહેલું ચક્કર પૂરું થયું 360 વાળું અને એની પછી જેમ જેમ થીટા વધતા જાય ધારો કે આપણે સંખ્યામાં લખીએ કેટલું મોટું થાય. બરોબર છે. એટલા માટે આપણે પાઈમાં સરળતાથી લખીએ છીએ. હવે થોડું આપણે ઓબ્ઝર્વેશન કરી લઈએ કે કેવું કેવું છે અને કેવું નથી. ઓબ્ઝર્વેશનમાં કે કેવું છે કે જો તમે ધ્યાનથી જુઓ તો જમણી બાજુ કોની ઉગમ બિંદુની જમણી બાજુ બધા યુગ્મ પાઈ આવે છે. જુઓ તો 0 2 પાઈ 4 પાઈ 6 પાઈ 8 પાઈ પડી 0 થી જમણી બાજુ બધા યુગ્મ પાઈ આવે છે. એવી જ રીતે 0 થી લેફ્ટ સાઈડ બધા કેવા આવે છે પાઈ 3 પાઈ 5 પાઈ 7 પાઈ અપ ટુ સો ઓન. બરોબર છે. ઓકે અને 0 થી ઉપર અને નીચે ધ્યાનથી જોઈ લો ઉપર અને નીચે બધા પાઈ બાય 2 પાઈ બાય 2 પાઈ બાય 2 વાળા ટર્મ આવે છે. બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ મેં તમને સમજાવ્યું છે એ બહુ નોર્મલ લેવલનું સમજાવી દીધું છે કે એકમ વર્તુળમાં આપણે ગયા લેક્ચરમાં ભણ્યા હતા કે કયા ચરણમાં કયું ટ્રિગ્નોમેટ્રિક ફંક્શન વિધેય પોઝિટિવ હોય કે નેગેટિવ હોય. આજે મેં એ સમજાવ્યું તમને કે તમને કયા એંગલ ક્યાં મળશે એ મેં તમને સમજાવી દીધું. હવે આપણે
થોડા 2-3 પોઈન્ટ લઈશું અને 2-3 પોઈન્ટ લઈશું એની પછી ટ્રિગ્નોમેટ્રી ફંક્શનમાં પાઈ પ્લસ પાઈ માઈનસ 2પાઈ પ્લસ 2પાઈ માઈનસ પાઈ/2 પ્લસ ઓર માઈનસ એનાથી વિધેયમાં શું ચેન્જ આવશે એની બધી ડિસ્કસ કરશું. બરોબર છે? તો સૌપ્રથમ આપણે આટલું નોંધી લો. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડિયોમાં. થેન્ક યુ.